હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવશું સૌની ફેવરિટ એવી ચીઝ ગાર્લિક નાન. જ્યારે હોટલમાં જઈએ ત્યારે બહુ જ વધારે અત્યારે ઓર્ડર કરવામાં આવતી આ નાન બધાની ફેવરિટ હોય છે. તો આને ઘરે કેવી રીતે બનાવી શકાય એકદમ સરળતાથી એની રેસિપી આજે હું તમારી સાથે શેર કરીશ. એની સાથે સાથે આપણે આ નાનમાં કંઈક ટ્વિસ્ટ પણ લાવવાના છીએ, તો રેસિપી એન્ડ સુધી જરૂરથી જોઈજો. તો આપણે સૌથી પહેલાંનું સ્ટફિંગ બનાવી લઈએ. તો નાનનું સ્ટફિંગ બનાવવા માટે આપણે ચીઝવાળી નાન છે, તો અડધો કપ જેટલું આપણે મોઝરેલા ચીઝ, 1/4 કપ જેટલું અહીંયા હું લઈ રહીશ પ્રોસેસ ચીઝ, 7 થી 8 લસણની કળીઓ અને બહુ જ બારીક સમારીને લીધેલી છે, અને એક લીલું મરચું બારીક સમારીને લીધેલું છે, એ પણ એડ કરી દઈએ. સાથે લીલા ધાણા એડ કરી દઈશું 2 ટેબલસ્પૂન જેટલા. તો લીલા ધાણાથી ફ્લેવર અને ટેસ્ટ બહુ જ સરસ આવે છે, તો એ જરૂરથી એડ કરવા. અને 1/4 ટીસ્પૂન જેટલું જ મીઠું ઉમેરવાનું છે, કેમ કે આપણે જે ચીઝ એડ કરીને એમાં મીઠું હોય જ છે. તો બધી જ સામગ્રીઓને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આપણું આ ચીઝ ગાર્લિક નાનનું સ્ટફિંગ તૈયાર છે. આજે આપણે સ્ટફિંગ બનાવીને એમાંથી 4 ચીઝ ગાર્લિક નાન બની અને તૈયાર થઈ જાય છે. તો સ્ટફિંગને હું સાઈડમાં મૂકી દઈશ અને આપણે લોટ બાંધી લઈએ. તો બહાર તો મેંદાની નાન મળતી હોય છે, આપણે ઘરે બનાવીએ છીએ તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ. તો 1 કપ મેંદો અને 1 કપ ઘઉંનો લોટ લીધો છે. અડધી ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા લઈ લઈશું, 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું, અને એની સાથે આપણે ઉમેરશું 1 ચમચી જેટલી ખાંડ. તો બેકિંગ પાવડર અને બેકિંગ સોડા એ બંને વધી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો મીઠું અને ખાંડ પણ આપણે ઉમેરી દીધી. હવે આપણે એમાં દહીં એડ કરીશું. તો લગભગ 3 થી 4 ચમચી જેટલું હું દહીં લઈ લઈશ. દહીં મેં અહીંયા ખાટું નથી લીધેલું, જે ઘરનું મોળું દહીં હોય છે એનો જ ઉપયોગ કરેલો છે. અને પછી 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પહેલાં બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દઈશું. અને સરસ રીતે મિક્સ કરવી બહુ જ જરૂરી છે, જેથી કરીને બધી જ જગ્યાએ બેકિંગ પાવડર અને બેકિંગ સોડા જે છે ને એ ફેલાઈ જાય. જો સરસ રીતે મિક્સ થશે ને તો જ તમારી નાન એકદમ પરફેક્ટ બનશે. પછી થોડું કરતારી અને પાણી ઉમેરતા જવાનું, અને આનો એક સોફ્ટ ડો આપણે બાંધી લેશું. જેવો રોટલીનો લોટ હોય ને એનાથી પણ થોડો ઢીલો લોટ બાંધવામાં આવે છે આનો. અને લાસ્ટમાં થોડું અમથું તેલ ઉમેરી અને પછી લોટને આ રીતે મસળી લેશું અને લોટને એકદમ સોફ્ટ કરી લેશું. લોટ બંધાઈ જાય ને પછી લગભગ 1 થી 2 મિનિટ સુધી આ રીતે પંચ કરીને પણ લોટને સારી રીતે મસળી લેવો. પછી આપણે લોટને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. તો તમારે એમાં કમસે કમ 1 કલાકનો લોટને રેસ્ટ આપવાનો છે. હું અહીંયા 1.5 કલાક સુધી લોટને આ રીતે ઢાંકી અને મૂકી દઈશ. તો 1.5 કલાક પછી આપણે જોઈશું ને તો આ લોટની સાઇઝ જે છે ને એકદમ ડબલ થઈ ગયો છે, કેમ કે આપણે એમાં બેકિંગ પાવડર અને બેકિંગ સોડાનો ઉપયોગ કરેલો છે. તો તમે જોઈ શકો છો આ એકદમ સરસ રીતે ફૂલી ગયો છે. આવો જ લોટ આપણે જોઈએ નાન બનાવવા માટે. આને ફરી પાછું મસળી લેશું, અને એમાં કોઈ એર બબલ્સ હોય તો એ નીકળી જાય, અને આમાંથી આપણે લુઆ બનાવી લઈએ. તો જો તમે ઈચ્છો તો આમાંથી 4 લુઆ પણ બનાવી શકો છો. હું અત્યારે આમાંથી 3 મીડિયમ સાઇઝના લુઆ બનાવી લઈશ, કેમ કે હું જે નાન બનાવી રહી છું એ આપણે એકદમ હોટેલ જેવી બનાવવાના છીએ. તો એ થોડી સાઇઝમાં નાની અને થોડી થીક વધારે રહેશે. તો 3 લુઆ અમે બનાવી લીધા. એમાંથી 1 લુઓ લઈ અને પછી એને હાથેથી આ રીતે પહેલાં ચપટો કરી લેશું. થોડો આપણે સૂકો લોટ, મેંદો કે ઘઉં જે તમે ઈચ્છો એ લઈ શકો છો. બંને સાઈડ લોટ થોડો આ રીતે છાંટી દઈએ, અને પછી પહેલાં હાથેથી થોડું આને ફ્લેટ કરી દઈશું. મેંદો છે તો ફ્લેટ સરસ રીતે થઈ જશે. પછી આપણું તૈયાર કરેલું જે સ્ટફિંગ છે ને એ ઉમેરી દઈએ. તો એક નાનમાં હું અહીંયા 2 ચમચી જેટલું સ્ટફિંગ ઉમેરીશ. જો તમે 1 ચમચી ઉમેરશો ને તો તમને આનું જે ચીઝ ગાર્લિક નાન જે છે ને એનું ટેસ્ટ એકદમ સરસ નહીં આવે. તો 2 ચમચી મોટી ભરી અને જરૂરથી ઉમેરી દેવાનું. પછી બધી જ પ્લેટ્સ લઈ અને પહેલાં આ રીતે એને હાથેથી ફેલાવશું, એટલે સ્ટફિંગ બધી જ જગ્યાએ સરસ રીતે ફેલાઈ જાય. પછી સૂકો લોટ લઈ અને આપણે એકદમ ધીમા હાથે, એકદમ હળવા હાથે આપણે આને વણી લેશું. તો તમારે જે સાઇઝની વણવી હોય એ રીતે વણી શકો છો. નાન એકચ્યુઅલી હોટલમાં 2 સાઇઝની આવતી હોય છે. એક તો ગોળ મળતી હોય છે અને ક્યારેક એમાં ઓલ શેપની પણ મળતી હોય છે. હું અત્યારે તમને ગોળ જ બતાવી રહી છું. જો આ રીતે વણાઈ જાય ને પછી લાસ્ટમાં થોડા બારીક સમારે લીલા ધાણા અને એની સાથે કાળા તલ એ જરૂરથી ઉમેરવા, એકદમ હોટેલ જેવો લુક પણ આવશે. તો લીલા ધાણા ઉમેરી દીધા, થોડા કાળા તલ ઉમેરી દઈએ, અને આ વચ્ચેથી આમ નીકળી ના જાય એટલે એને થોડું પ્રેસ કરી અને પછી એને થોડું વણી લેશું, એટલે લોટમાં સરસ રીતે સેટ થઈ જશે. હવે આપણે હોટેલ જેવી એકદમ બનાવવાની છે, અને એ પણ તંદૂર કે ઓવન વગર બનાવીએ છીએ. તો એની માટે શું કરશું, આને આ રીતે ફેરવી દઈએ. આની બેક સાઈડમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો હાથમાં થોડું પાણી લઈ અને પછી એને બધી જ જગ્યાએ આ રીતે
પાણી બધી જગ્યાએ સારી રીતે લગાવી દઈશું. અને પછી ગરમ તવા ઉપર પાણીનો ભાગ જે છે ને એ નીચે રાખવાનો. એનાથી શું થશે કે આ નાન જે છે ને એ અંદર ચોંટી જશે એકદમ. અને પછી લો ફ્લેમ પર આને આપણે 2 થી 3 મિનિટ સુધી થવા દઈશું. 3-1 મિનિટ થઈ જાય ને પછી આ રીતે તવો તમે આ રીતે ઊંધો કરી દેશો ને તો પણ નાન પડશે નહીં. જો આ છે ને એકદમ સરસ રીતે બનશે. તંદૂર વિના પણ ગેસ પર આપણે હોટેલ કરતાં પણ વધારે સારી નાન ઘરે બનાવી અને તૈયાર કરીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણી નાન બહુ જ સરસ રીતે ફૂલી છે. અને પછી આને આ રીતે તવેથાથી તમે કાઢશો ને તો એ નીકળી પણ જશે. બંને સાઈડથી પ્રેસ કરી અને સારી રીતે ચડાવી લેવાની. અને પછી એમાં ઘી કે બટર, જો તમને બટર ગમતું હોય નાનમાં તો બટર લગાવી શકો છો. હું અત્યારે અહીંયા 1 ચમચી ઘીનો ઉપયોગ કરી રહી છું. ઘી તમે બહાર કાઢીને પણ લગાવી શકો છો પ્લેટમાં. આપણે આ જ રીતે કરી દઈએ એટલે બધી જ જગ્યાએ સરસ રીતે એ શેકાઈ જાય અને ઘી પણ સરસ રીતે લાગી જાય. આ એક નાન જે છે ને એને શેકવામાં 4 થી 5 મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો આપણે આ બહુ સરસ મજાની હોટેલ કરતાં પણ વધારે સારી ટેસ્ટી એવી ચીઝ ગાર્લિક નાન બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં થોડું વેરિએશન કરીએ. તો આજે આપણે લોટ મેં લીધો ને એને આ રીતે ફ્લેટ કરી દીધો, પછી સ્ટફિંગ ઉમેર્યું. હવે આની પહેલાં મેં મારી ચેનલ પર મૂકેલી છે પનીર પરાઠાની રેસિપી, તો એનું શૂટિંગ સાથે જ કર્યું હતું. તો મને એમ થયું કે આનું કંઈક નવું વેરિએશન કરીએ. તો પનીરનું જે સ્ટફિંગ બચી રહ્યું હતું મારી પાસે એનો ઉપયોગ મેં આમાં કરેલો છે. આમાં બીજું કંઈ જ નથી. પનીર ખમણેલું છે, એમાં ડુંગળી નાખેલી છે, કોથમીર છે અને મીઠું અને ગરમ મસાલો ઉમેરેલો છે. એને પણ સેમ પહેલાં આપણે જે રીતે કરીશું ને એ જ રીતે પ્લીટ્સ લઈ પછી હાથેથી ફેલાવી દેવાનું અને પછી હળવા હાથે એને વણી લેશું. તો આપણી એકદમ નવી જે તમે ક્યારેય કદાચ ટેસ્ટ પણ નહીં કરી હોય એવી પનીર ચીઝ ગાર્લિક નાન બનીને તૈયાર છે. હવે આપણે જો પાણી વિના પણ આપણે બનાવ્યું હોય આને એકદમ નોર્મલ રીતે જો તવા પર શેકવી હોય તો એ કઈ રીતે શેકાય એ પણ હું તમને બતાવી દઉં. લાસ્ટમાં થોડા બારીક સમારેલા લીલા ધાણા અને કાળા તલ ઉમેરી દઈએ. અને પછી જેમ આપણે પહેલાં કર્યું હતું ને બસ એ જ રીતે એને થોડું પ્રેસ કરી અને પછી વેલણ ફેરવી દેવાનું એટલે સરસ રીતે સેટ થઈ જશે. અને હવે આપણે એને તવા ઉપર શેકી લઈએ. તો આપણે જોઈએ કે આપણે નોર્મલી શેકી શકીએ છીએ કે નહીં. તો આને મેં અહીંયા મૂકી દીધી અને તવો એકદમ સરસ ગરમ હોવો જોઈએ અને લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આને શેકી લેવાનું. આપણે અહીંયા પાણી કે હું કંઈ જ નથી ઉમેર્યું. થોડી વાર થાય એટલે આપણે આની સાઈડ ચેન્જ કરી નાખીએ. જો સરસ રીતે એકદમ સરસ રીતે એ ચીપકતી પણ નથી અને સરસ રીતે એકદમ સરસ રીતે ફ્લિપ થઈ જાય છે. બંને સાઈડથી આ રીતે પ્રેસ કરતા જવાનું અને શેકી લેવાની. અને આનો કલર જો તમને એમ લાગતો હોય કે બ્રાઉન કલર છે, હોટેલની જે નાન હોય એનો કલર વ્હાઇટ હોય છે, કેમ કે એ લોકો મેંદાની બનાવતા હોય છે. આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે તો એનો કલર હલકો બ્રાઉન કલર આવશે આમાં. જો તમે ઈચ્છો તો એટલા ઘઉંના લોટની પણ કરી શકો છો, પણ એટલા ઘઉંના લોટની હશે ને તો એમાં એટલું સ્ટ્રેચિંગ નહીં થાય. મેંદો હોય તો એમાં સ્ટ્રેચિંગ થાય છે. અને જો તમે આને આ રીતે પરાઠાની જેમ શેકવી હોય તો બંને જગ્યાએ સરસ રીતે ઘી લગાવી દો. તો આપણી આ બહુ સરસ મજાની એકદમ નવી વેરાયટી પનીર ચીઝ ગાર્લિક નાન તૈયાર છે. હવે આને આપણે સર્વ કરી દઈએ. તો આમ તો આ પનીર ચીઝ ગાર્લિક નાન કે પછી ચીઝ ગાર્લિક નાન એને આમ પણ ખાઈ શકાય છે, પણ જો તમે આને પનીરની કોઈ પણ સબ્જી જોડે ખાશો ને તો બહુ જ ટેસ્ટી લાગશે. અને આને હું તમને એક તોડીને પણ બતાવી દઉં. એ એકદમ સરસ રીતે બની છે આપણી, કેમ કે આપણે આમાં મોઝરેલા ચીઝનો ઉપયોગ કરેલો છે જે હોટેલમાં પણ થતો જ હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી નાન બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ ચીઝ ગાર્લિક નાન ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો. સાથે સાથે જો તમને આજની મારી રેસિપી યુઝફુલ લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.